એકવાર આ રીતે પૌવાનો ચેવડો બનાવી લીધો તો બજારમાંથી પૌવાનો ચેવડો લાવવાનું ભૂલી જશો, એ ખાતરી સાથે કહું છું. હેલો ફૂડીઝ, ધૈર્યાસ ક્રિએશન ગુજરાતીમાં આપ સૌનું ખૂબ ખૂબ સ્વાગત છે ને હું છું ધૈર્યા. તો આજે હું તમારી સાથે એકદમ ટેસ્ટી ચટપટો પૌવાના ચેવડાની રેસીપી શેર કરવા જઈ રહી છું, જેને તમે દિવાળી ઉપર તો ઠીક પણ બારે માસ બનાવી શકો છો જ્યારે ખાવાનું મન થાય. નાનકડા મિક્સર જારની અંદર હાફ કપ જેટલી ખાંડ લીધી છે ને હાફ ટીસ્પૂન જેટલા લીંબુના ફૂલ લીધા છે, કારણ કે બજારમાં મળતો ચેવડો થોડોક ખાટો હોય છે. લીંબુના ફૂલની જગ્યાએ તમે આમચૂર પાવડરનો પણ ઉપયોગ કરી શકો છો. બંનેને આપણે પીસી લીધું છે ને એને મૂકી દઈશું સાઈડમાં. હવે વાત આવે છે કે પૌવા કેવા લેવા, તો હંમેશા તળવાના અને જાડા પૌવા લેવાના. તો અહીં આપણે 500 ગ્રામ જેટલા પૌવા લીધા છે, અડધો કિલો જેટલા, જેને આપણે ચાળણીની મદદથી પહેલાં ચાળી લેશું, જેથી એનામાંથી ડસ્ટ હશે, નાના નાના પાર્ટિકલ્સ હશે, એ બધા નીકળી જશે. તો આવી રીતે હંમેશા જ્યારે પણ પૌવાનો ચેવડો બનાવો એને પહેલાં ચાળી લેવાનો. તો તમે જોઈ શકો છો નીચે કેટલો બધો કચરો નીકળ્યો છે, જેને આપણે ડિસ્કાર્ડ કરી લઈશું અને આ પૌવાને આપણે સાઈડમાં મૂકી દઈશું. હવે મેં બાજુમાં તેલ ગરમ કરવા માટે મૂકી દીધું હતું. તો માર્કેટમાં આ રીતના જારા તમને આરામથી મળી જાય છે, તો જેનાથી પૌવાનો ચેવડો તળતી વખતે સહેલિયત રહે છે. તો તેલ એકદમ ગરમ કરી લેવાનું છે. હવે અત્યારે આપણે સૌથી પહેલાં કાજુના ટુકડા લીધા છે, એ તળી લેશું. તો અહીં કાજુના ટુકડા ઉપર ગોલ્ડન બ્રાઉન કલર આવે એટલા જ તળવાના છે. વધારે આકરા કરી દેશો તો જે કાજુના ટુકડા છે કડવો ટેસ્ટ કરે છે. તો આપણે 3/4 એટલે કે પોણો કપ જેટલા કાજુના ટુકડા લીધા છે. તમને કાજુના ટુકડા ન હોય તો તમે આને સ્કીપ પણ કરી શકો છો, પણ આનાથી ટેસ્ટ વધારે સારો આવે છે. હવે તમે અહીં જોઈ શકો છો કે સરસ મજાનો બદામી કલર આવી ગયો છે. તો આ કાજુના ટુકડાને આપણે કાઢી લેશું. આવી રીતના ઝારાનો ઉપયોગ કરવાથી તેલમાં ભળતું પણ નથી અને આરામથી આપણે એને બહાર કાઢી પણ શકીએ છીએ. હવે આ કાજુના ટુકડા તળાઈ ગયા છે, તો એને આપણે નિતારી લેશું અને એક પ્લેટમાં કાઢી લેશું. હવે ફરી પાછું થોડુંક આપણે તેલ ગરમ થવા માટે મૂકીશું, કારણ કે જ્યારે કોઈ પણ આપણે વસ્તુ તળીએ છીએ ત્યારે તેલનું ટેમ્પરેચર છે ડાઉન થઈ જાય છે. હવે આની અંદર આપણે સિંગદાણા તળીશું. તો સિંગદાણા પણ આપણે પોણો કપ જેટલા લીધા છે. હવે સિંગદાણા ફૂટે ત્યાં સુધી આપણે એને તળી લઈશું. અહીં સિંગદાણાને પણ બહુ આકરા નથી તળવાના, એ વાતનું ધ્યાન રાખજો. તો તમે જોઈ શકો છો કે ધીરે ધીરે સિંગદાણા ચટકવા લાગ્યા છે અને એના જે બે ભાગ છે એ થવા લાગ્યા છે. તો હવે આને પણ આપણે બહાર કાઢી લેશું. સિંગદાણા બહાર કાઢી લીધા બાદ ફરી પાછું તેલને થોડું ગરમ થવા દેવાનું. તો પૌવાનો ચેવડો જ્યારે પણ બનાવો ત્યારે હાઈ ફ્લેમ ઉપર બનાવવાનો છે. તમે જોઈ શકો છો કે ધુઆંદાર તેલ આપણું ગરમ છે. હવે અંદર વાટકો રાખી દઈશું ઝારાનો અને એનામાં અડધા પૌવા નાખીશું. બહુ ભરવાના નથી, કારણ કે પૌવા તળાઈને ઉભરાય છે, એટલે કે ફૂલી જાય છે ડબલ સાઇઝમાં. તમે જોઈ શકો છો, જો તાપમાન ધીમું હશે તો પૌવા તેલ પણ પી જશે અને પૌવાનો દાણો છે ને ફૂલશે પણ નહીં, ચપટા તૈયાર થશે. અહીં તમે જોઈ શકો છો જ્યાં સુધી બબલ્સ દેખાય ત્યાં સુધી આપણે તળવાના છે. અહીં બબલ્સ દેખાવાના બંધ થયા એટલે આપણે એને કાઢી લીધા છે. તમે જોયું હશે કે પહેલાં આપણે અડધી મુઠ્ઠી જેટલા પૌવા નાખ્યા અને એને ક્વોન્ટિટી કરતાં ડબલ ફૂલીને તૈયાર થયા છે. હવે ફરી પાછું તેલ થોડું ગરમ થઈ જાય ધુઆંદાર એટલે ફરી પાછા આપણે આવી રીતે પૌવાને તળશું. જો તમે તેલનો તાપમાન ધ્યાનમાં નહીં રાખો તો પૌવાનો ચેવડો છે ચપટો બને છે, પૌવા ફૂલીને તૈયાર નથી થતા. તો આ વાત ખાસ ધ્યાન રાખજો. હવે પૌવા કયા લેવાના છે, તો જાડા પૌવા લેવાના છે અને તળવાના પૌવા લેવાના છે. નાયલોન પૌવાનો ઉપયોગ નથી કરવાનો, એ વાતનું ખાસ ધ્યાન રાખજો. તો અહીં આપણે બધા પૌવાને તળી લીધા છે. હવે આ ચેવડાનો આપણે વઘાર કરી લઈશું. તો અહીં 5 ટેબલસ્પૂન જેટલું મેં તેલ લીધું છે. તેલને પણ આપણે સારું એવું ગરમ કરી લઈશું. તેલ આપણું ગરમ થઈ ગયું છે, તો પહેલાં આપણે 5 થી 6 નંગ લીલા મરચાં અને 25 થી 30 નંગ મીઠા લીમડાના પાનને નાખીશું. તો આ પાનને ધોઈને સૂકવી લીધા હતા, પછી આપણે નાખ્યા છે. તો આવી રીતે જ્યારે મરચાં અને લીમડાનો વઘાર કરીએ છીએ તો એની જે સુગંધ છે ને આ તેલમાં જ રહે છે. જો તમે પહેલાં પૌવાની સાથે એને તળી લો છો તેની બધી અરોમા છે એ તેલમાં જતી રહે છે, જે પછી ચેવડામાં નથી આવતી. તો હવે અહીં તમે જોઈ શકો છો કે બંને સરસ એવા ક્રિસ્પી થઈ ગયા છે. ત્યાં સુધી આપણે તળવાના છે. એનામાં મોઇશ્ચર ન રહેવું જોઈએ. જો મોઇશ્ચર રહેશે તો ચેવડો છે લાંબા સમય સુધી નથી ટકતો. તો એ વાતનું પણ ખાસ ધ્યાન રાખવાનું છે. તો અહીં સારા એવા બધા ક્રિસ્પી થઈ ગયા છે એટલે આપણે પહેલાં મીઠા લીમડાના પાનને કાઢી લઈશું, કારણ કે જો આપણે આમાં બીજી વસ્તુ ઉમેરીશું અને કન્ટિન્યુ ચલાવતા રહીશું તો લીમડાનો પાનનો ભૂક્કો થઈ જાય છે. એટલે આપણે ઘણા ખરા લગભગ કાઢી લીધા છે મીઠા લીમડાના પાન અને મરચાંને. હવે આ તેલમાં આપણે બાકીની વસ્તુઓનો વઘાર કરીશું. હવે તેલને ફરી પાછું આપણે ગરમ કરી લીધું છે. આ સમયે આની અંદર હું 2 ટેબલસ્પૂન જેટલી કાચી વરિયાળી નાખીશ. સાથે 1.5 ટેબલસ્પૂન જેટલા આપણે ધાણાને આવી રીતે 2 ભાગમાં અધકચરા કૂટી લીધા હતા.
પાવડર નથી કરવાનો, આવી રીતે અધકચરો જ રાખવાનો છે. 2 પીસ દેખાય એ રીતના એ નાખ્યા છે. તો ધાણા અને વરિયાળીની સોડમ છે ચેવડામાં ખૂબ જ સરસ લાગે છે, તો અચૂકથી એડ કરજો. સાથે ચેવડામાં નટી ફ્લેવર આપવા માટે આપણે અહીં 1.5 ટેબલ સ્પૂન જેટલા તલ નાખી રહ્યા છીએ. આ ટોટલી ઓપ્શનલ છે, પણ આ નાખવાથી ચેવડો ખાવામાં સ્વાદિષ્ટ લાગે છે. હવે જ્યાં સુધી વરિયાળી, તલ અને આખા ધાણા છે ચટકી નથી જતા ત્યાં સુધી આપણે તતડાવીશું. એકવાર સારી રીતે મિક્સ કરી લેશું. તો અહીં તમે જોઈ શકો છો ત્રણેયનો કલર થોડોક બદલાઈ ગયો છે. તો હવે આપણે આની અંદર કિસમિસ નાખીશું. તો 1/4 કપ જેટલી આપણે કિસમિસ નાખી છે. સાથે આપણે આની અંદર મસાલાઓ કરી લઈશું. તો અહીં કિસમિસને બહુ નથી સાતળવાની. ગેસની ફ્લેમ મારી એકદમ સ્લો છે, વાતનું ધ્યાન રાખજો. હવે 1 ટેબલ સ્પૂન જેટલી હળદર પાવડર નાખી છે અને 1.5 ટેબલ સ્પૂન જેટલું આપણે રેગ્યુલર ખાવાનું મીઠું નાખીશું. તો મીઠાને આ સમય જ નાખી દેવાનું, એટલે મીઠાની કચાશ પણ દૂર થઈ જશે અને તેલમાં ભળવાથી સારી રીતે આપણે મસાલામાં મિક્સ કરી લેશું. હવે ગેસની ફ્લેમને બંધ કરીને આ વઘારને આપણે ફટાફટ પૌવાના ઉપર નાખી દેશું. તો પૌવા, સિંગદાણા અને કાજુને આપણે એક જ વાસણમાં રાખ્યું છે, તો એના ઉપર જ નાખી દેવાનું છે. અહીં કિસમિસ કાળી ન પડી જાય એ વાતનું ધ્યાન રાખવાનું છે. હવે હળવે હાથેથી થોડુંક ઠંડુ થઈ ગયા પછી આપણે બધું મિક્સ કરીશું. સીધો હાથ નહીં નાખવાનો, કારણ કે તેલ આપણું ગરમ છે તો દાજી જવાય. તો થોડી વાર રેસ્ટ આપી દીધા પછી આપણે એને મિક્સ કરીશું. તો અહીં તમે જોઈ શકો છો કે સારી રીતે તેલ છે એ કોટ થઈ રહ્યું છે ને ક્યાંયથી પણ આપણા જે ચેવડા છે એ ઓઇલી નથી દેખાઈ રહ્યો. તો આવી રીતે ઉપરથી વઘાર કરશો તો આરામથી ભળી પણ જશે અને ચેવડો છે 2-4 દિવસ પછી ફીકો નહીં લાગે, મસાલાવાળો જ લાગશે. ફ્રેન્ડ્સ, થોડાક સમયથી મારા વિડીયો ફેસબુક અને ઇન્સ્ટા પર કોપી થઈ રહ્યા છે. તો મારું પેજ એક જ છે, ધૈર્યસ ક્રિએશન ગુજરાતી. ફેસબુક ઉપર પણ એ જ છે ને ઇન્સ્ટા ઉપર પણ એ જ છે. તો જો અધર અકાઉન્ટમાં તમે મારા વિડીયો જોતા હો તો પ્લીઝ મને ઇન્ફોર્મ કરવા વિનંતી અને એ અકાઉન્ટ સામે રિપોર્ટ કરવા વિનંતી. હવે આ સમયે આની અંદર મીઠા લીમડાના પાન નાખી દીધા છે અને જે ખાંડ ને લીંબુના ફૂલ પીસીને રાખ્યા હતા એ નાખી દઈશું. તમને એમ લાગતું હશે આટલી બધી ખાંડ, પણ તમે જ્યારે ચેવડો ટ્રાય કરશો તો તમને એમ લાગશે કે ના, પરફેક્ટ માપ સાથે આપણો ચેવડો તૈયાર થયો છે. સાથે આપણે 1.5 ટેબલ સ્પૂન જેટલું કશ્મીર લાલ મરચું પાવડર નાખ્યું છે. આનાથી કલર સરસ આવશે અને સુગંધ પણ સરસ આવશે. હવે સારી રીતે હળવા હાથેથી મિક્સ કરવાનું છે, એકદમ ભાર દઈને નથી નાખવાનું. અહીં મીઠા લીમડાના પાન આપણે થોડાક નાખ્યા હતા, થોડાક આપણે પાછળથી ગાર્નિશિંગ માટે નાખીશું. ચેવડાનો ટેસ્ટ 100 ગણો વધારવા માટે આપણે આની અંદર 2 મસાલા એડ કરીશું, જેના કારણે ચેવડો છે એકદમ ટેસ્ટી બને છે. તો પહેલો મસાલો છે એ છે 1/2 ટેબલ સ્પૂન જેટલું સંચળ પાવડર. તો સંચળ પાવડરમાં આ રીતના ગાંઠાઓ હોય છે, જેને આપણે ભાંગી નાખીશું અને હળવે હાથેથી આપણે પૌવાના ચેવડામાં મિક્સ કરી લઈશું. તો આ અચૂકથી એડ કરવાનું. આપણે અગાઉ પણ રેગ્યુલર મીઠું નાખેલું છે, તો અત્યારે આપણે સંચળ મીઠું નાખીશું તો ચેવડો છે એ ખૂબ જ ટેસ્ટી તૈયાર થાય છે. હળવે હાથેથી મિક્સ કરી લીધા બાદ તીખાશ માટે હું અત્યારે 1 ટીસ્પૂન જેટલું તીખું મરચું નાખી રહી છું. સાથે આ છે સિક્રેટ મસાલો, એ છે તાજા કૂટેલા મરીનો પાવડર, જે આપણે 1 ટેબલ સ્પૂન જેટલું નાખીશું. તો છેલ્લે આવી રીતે મરીનો પાવડર નાખવાથી જે ચેવડામાં સુગંધ આવે છે, ટેસ્ટ આવે છે, ખૂબ જ અજબ હોય છે. અને હંમેશા તાજા કૂટેલા મરીનો જ ઉપયોગ કરવાનો, જૂનો રાખેલો મરીનો પાવડરનો ઉપયોગ નહીં કરવાનો. હળવે હાથેથી આપણે મિક્સ કરી લઈશું. એટલો સરસ ટેસ્ટ આવે છે ફ્રેન્ડ્સ કે તમે એકવાર બનાવશો ત્યારે તમને ખ્યાલ પડશે. 1/2 ટીસ્પૂન જેટલી ઉપરથી આપણે હિંગ નાખી છે, જેથી ચેવડામાં સરસ મજાની સુગંધ આવે. હવે જે લીમડાના પાન આપણે બચાવીને રાખ્યા હતા એ નાખી દઈશું. હવે આ ચેવડો તૈયાર છે સ્ટોર કરવા માટે. તો ફ્રેન્ડ્સ, આજની અમારી રેસિપી તમને કોઈ પણ કારણોસર ગમી હોય તો પ્લીઝ મને સપોર્ટ કરજો. મને સપોર્ટ કરવા માટે તમે મારા વિડીયોને લાઇક, શેર, ચેનલને સબસ્ક્રાઈબ કરી શકો છો. બાજુમાં આપેલી બેલ બટનને દબાવીને ઓલનું નોટિફિકેશન દબાવજો, જેથી મારા આવનારા વિડીયોઝની નોટિફિકેશન તમને મળતી રહે. હું ફરી મળીશ હજી એક આવી જ નવી રેસિપી સાથે. ત્યાં સુધી આવજો. બાય, ટેક કેર. થેન્ક્સ ફોર વોચિંગ.